विघ्नेश्वराय वरदाय सुरप्रियाय लंबोदराय सकलाय जगद्विताय नागाननाय श्रुतियज्ञ विभूषिताय गौरीसूताय गणनाथ नमो नमस्ते। युगो युगो थी माता नर्मदा ना पानी आ धरती ने पावन करता वही रहा छे। नर्म शब्द नो अर्थ थाय छे आनंद अने दा इतले के आपनारी, अर्थात जे आनंद आपे छे ते नर्मदा। नर्मदा पुराण में उल्लेख छे कि महान राजर्षियों अने देवताओं भगवान शिव ने प्रार्थना करी, तेना परिणामे शिवजीए नर्मदा मैया ने पृथ्वी पर अवतरण करवानी आज्ञा आपी हती। पुराणों अनुसार नर्मदाना तट पर 10 करोड़ तीर्थस्थानों छे। नर्मदा जीना किनारा ऊपर आवेला गामों अने आश्रमों अत्यंत पवित्र छे। नर्मदा पुराण अनुसार सरस्वतीनू पाणी 3 दिवस में पवित्र करे छे, यमुनाजीनू पाणी 7 दिवस में पवित्र करे छे, गंगाजीनू पाणी तत्काल पवित्र करे छे। ज्यारे नर्मदाजीना पाणी में तो कोई झाड़ पड़े तो पण नर्मदाजीना जलना स्पर्शथी ते सद्गति पामे छे। महर्षि वशिष्ठ, मार्कंडे मुनि, पिप्लाद, गौतम ऋषि जेवा अनेक ऋषि महर्षिओ, देवी देवताओ, राजवीओ अने महापुरुषोए नर्मदा तट पर तपश्चर्या करी छे। आवी परम पावन नर्मदा मैयाना तट पर सामसामा कांठे 2 जोड़िया गाम आवेला छे, मोतीकोरल अने भालोद। मोतीकोरल एटले नर्मदाना कांठे प्रकृतिनी गोदमां खेलतुं एक रड़ियामणुं गाम। गामना सीमाड़े नेरोगेज रेलवे स्टेशन छे। अहीं नानी गाड़ीमां प्रवासीओ आवे छे। ट्रेनना आववा जवाना समय सिवाय स्टेशन पर भाग्ये चहलपहल जोवा मळे छे। આજે તો મોટી કોરલ નાનકડું ગામડું છે, પણ પ્રાચીન કાળમાં તેનું ઘણું મહત્વ હતું। અહીં કુંતલપુર નામે વિશાળ નગર હતી। લોકવાયકા છે કે દ્રાપર યુગમાં પાંડવોની માતા કુંતાએ અહીં તપસ્યા કરી હતી, તેના પરથી આ સ્થાન કુંતલપુર તરીકે ઓળખાયું હતું। કુંતલપુર પરથી અપભ્રંશ થઈને કોરલ નામ પડ્યું છે। કુંતલપુર નગરી પર એક જમાનામાં ચંદ્રહાસ નામના રાજવી રાજ્ય કરતા હતા। ચંદ્રવંશના છેલ્લા રાજા હતા। અહીં તેમનો વિશાળ મહેલ હતો, જે સ્થળ આજે પણ રાજા ચંદ્રહાસની ટેકરી તરીકે ઓળખાય છે। પુરાણોમાં મોટી કોરલનો ગુપ્ત કાશી તરીકે ઉલ્લેખ છે। દ્વારિકા, અયોધ્યા, કાશી વગેરે મોક્ષ આપનાર 7 નગરી જેટલું જ તેનું મહત્વ। નર્મદા પુરાણ અનુસાર અહીં પૂનમ, અમાસ અને સોમવારે નર્મદાજીમાં સ્નાન કરી મહાદેવજીનું પૂજન અર્ચન કરવાથી અશ્વમેધ યજ્ઞનું પુણ્ય મળે છે। અહીં કન્યાદાન અને પિતૃતર્પણથી 100 યજ્ઞોનું ફળ મળે છે અને આ સ્થળે ગાયત્રી મંત્રનો જાપ કરનાર 4 વેદના પારાયણનું ફળ પામે છે। આજે આ સ્થાન પંચકુબેશ્વર મહાદેવ અને સંત પુનિત આશ્રમના કારણે વધારે જાણીતું છે। પંચ કુબેરેશ્વર મહાદેવ હજારો વર્ષ પુરાણો તીર્થસ્થાન છે। દરેક પુરાણમાં તેનો ઉલ્લેખ મળી આવે છે। માતા કુંતાએ અહીં આકરી તપસ્યા કરી હતી, તેથી ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થયા હતા। પંચ કુબેરેશ્વર મંદિરમાં અગ્નિ, વાયુ, વરુણ, યમ, કુબેર એ 5 લોકપાલ બિરાજ્યા છે। તેમાં અધિષ્ઠાતા કુબેર છે, તેથી તેને પંચ કુબેરેશ્વર કહેવાય છે। તેની આસપાસ અગ્નેશ્વર મહાદેવ, વાયવ્યેશ્વર મહાદેવ, વરુણેશ્વર મહાદેવ અને યમેશ્વર મહાદેવના નાના મંદિરો છે। રજવાડાના યુગમાં મોતીકોરલ વડોદરા રાજ્યનો એક ભાગ હતો। ત્યારે ગાયકવાડી શાસનના સુબા પિલાજીરાવે આજથી 600 વર્ષ પહેલાં મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો। તેમની યાદમાં અહીં પિલાજીરાવના નામે પિલેશ્વર મહાદેવ અને દામાજીરાવના નામે દામેશ્વર મહાદેવની સ્થાપના થઈ હતી। મોગલોના આક્રમણ વખતે આ સ્થળે મહાદેવનું મંદિર તોડવા મોગલ બાદશાહ
लश्कर साथे आव्यो हतो। पण शिवलिंग पर त्रिकम मारता तेमाथी असंख्य भमराओ निकळ्या हता अने मोगल सैन्यने भागवू पड्यू हतू। आ मंदिरनी विशेषता ए छे कि अहीं भगवान शिव अने राजाधिराज श्री रणछोड़रायना एक साथे दर्शन थाय छे। अहीं भगवान रणछोड़रायनी अद्भुत अने अलौकिक प्रतिमा छे। आ प्रतिमानुं दिव्य सौंदर्य भक्तोना हृदयमां वसी जाय छे। 1956 ની સાલમાં સંત શ્રી પુનિત મહારાજ અહીં આવ્યા ત્યારે તેમણે મહાદેવ અને રણછોડરાય બંનેને એક સાથે બિરાજમાન જોઈ અહીં તપશ્ચર્યા કરવાનો નિર્ણય કર્યો હતો। તેમણે અહીં 3 વર્ષમાં 24 લાખ ગાયત્રી મંત્રના જાપ કર્યા હતા। અહીં તેમણે અન્ન ક્ષેત્રનો પ્રારંભ કર્યો, તે આજે ચાલુ છે। પરિક્રમાવાસીઓ, સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ અહીં રામ રોટીનો પુનિત પ્રસાદ આરોગે છે। આ સ્થાન પર બીજા એક મહાન સંત સ્વામી શ્રી નિર્મળ કૃપાળુ હરિજીના પણ પાવન પગલા પડ્યા હતા। આ મહાત્માને સંત પુનિતે અહીં આવવા વિનંતી કરી હતી। તે હંમેશા એકાંતવાસમાં રહેતા હતા, પણ તેમના દિવ્ય આધ્યાત્મિક તેજથી સૌના મસ્તક નમી જતા હતા। 1957 સાલમાં તે અહીં પધાર્યા અને હંમેશ માટે અહીં જ રહ્યા। આ અરસામાં અન્ય એક સંત લાલજી મહારાજ પણ અહીં રહ્યા હતા। પુનિત આશ્રમની વાત કરીએ તો ગાંધી કાકાને કેમ ભૂલાય? સંસારી છતાં સાધુ જીવન જીવતા ગાંધી કાકાનું સ્મારક પુનિત આશ્રમથી થોડે દૂર આવેલું છે। અંબાલાલ ગાંધી અને મણિબહેને સતત 30 વર્ષ આશ્રમની સેવા કરી, તે પૂર્વે તે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં પણ સક્રિય રહ્યા હતા। મા ભૌમની સ્વતંત્રતા માટે તેમણે જેલવાસ પણ ભોગવ્યો હતો। સરદાર પટેલ, છોટુભાઈ પુરાણી અને સાને ગુરુજી જેવા મહાપુરુષો સાથે તેમણે દેશની સેવા કરી હતી। જીવનના અંતિમ 30 વર્ષ પુનિત આશ્રમમાં સેવા માટે ગાળ્યા અને 91 વર્ષની ઉંમરે અન્ન જળનો ત્યાગ કરી ઈચ્છા મૃત્યુને વર્યા હતા। સંત પુનિત મહારાજના સુપુત્ર પૂજ્ય શ્રી જનક મહારાજે પંચકરેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી નવો સુંદર ઓપ આપ્યો છે। જીર્ણોદ્ધાર બાદ તેના શિખર પર કળશની સ્થાપના કરવામાં આવી છે। પૂજ્ય જનક મહારાજ આ સ્થાનના વિકાસમાં અંગત રસ લે છે। અમદાવાદના સંત પુનિત આશ્રમમાંથી પણ તેઓ સહાયની સરવાણી મેળવડાવી રહ્યા છે। જે કૃપાલુહારી અને પુનિત મહારાજ બંને છે ને, આટલો આખા અહીંયા આગળ પંચકુબેર છે, નોજી આગળ મોટો ખાડો છે, એ ખાડા અને પુરી અને ત્યાં આગળ આખો સભાખંડ બનાવ્યો, પ્રાર્થનાખંડ બનાવ્યો, અને પછી પંચકુબેર છે મહાદેવને આજુબાજુ બધું વ્યવસ્થિત થોડું એમ ખાડો પણ એ બધું કમ્પ્લીટ કરી દીધું અમે। નિરંજનો નિરાકાર એકો દેવો મહેશ્વરા, મૃત્યુમુખાત ગતમ પ્રાણમ બલાદાકૃષ્ય રક્ષતિ। ॐ सः जूं हौं ॐ
वृद्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव वन्दना मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः ॐ त्र्यम्बकं
मामहे सुगंधिं पुष्टिवर्धनम् पूर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् पूर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् पूर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् पूर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् पूर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृता ॐ सः जूं हौं ॐ हौं जूं सः त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् पूर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृता। કુંતલપુર નગરી એટલે કે આજના મોતીકોરલના બીજા મંદિરોની મુલાકાત લેતા પહેલા ચાલો આપણે ગામમાં એક લટાર મારી આવીએ। મોતીકોરલની આ પ્રાથમિક શાળા છે। નાના નાના બાળકો અહીં વિદ્યાના પાઠ શીખવા માટે આવે છે। સુંદર વર્ગખંડમાં શિક્ષક તેમને અભ્યાસ કરાવતા હોય છે। સાથોસાથ રમવા માટે શાળામાં વિશાળ મેદાન પણ છે। આ માર્ગથી આગળ વધતા મનને પ્રફુલ્લિત કરી મૂકે તેવા પ્રાકૃતિક વાતાવરણનો અનુભવ થાય છે। મોતીકોરલમાં ગામની શરૂઆત થતાં વચ્ચે માર્ગમાં એક તળાવ આવે છે। એક સમયે રજવાડી યુગના આ તળાવમાં છલોછલ પાણી જોવા મળતું હતું। ગામ લોકો તેમાં કપડાં ધોતા હતા, ઢોર ઢાંખરને નવડાવતા હતા, પણ આજે સુકારાનો એરો તેને પણ આભળી ગયો છે। હવે તે તળાવ સૂકું ભઠ્ઠ થઈ ગયું છે। તળાવની સામે જ દૂધની ડેરી છે, જ્યાં પશુપાલકો દૂધ ડેરીમાં મોકલવા માટે આપી જાય છે। તેની બાજુમાં જ બસ સ્ટેન્ડ છે। આ નાનકડા ગામમાં ફરતા ફરતા માર્ગમાં સૌની નજર ચોરી લે તેવી સુંદર બાંધણીનો ચબૂતરો આવે છે। તેને ગામ લોકો પરબડી તરીકે ઓળખે છે। ગામવાસીઓ અહીં ચણ નાખી જાય છે અને પક્ષીઓના ઝુંડના ઝુંડ તે ચણ આરોગવા માટે ઉમટી પડે છે। હવે આપણે દર્શન કરીએ આશાપુરી માતાના। મોતીકોરલનું આ માં આશાપુરીનું મંદિર પણ યુગો પુરાણું છે। માર્કંડ ઋષિએ અહીં તપશ્ચર્યા કરી હતી, તેના પરિણામે આદ્યશક્તિ સ્વયં અહીં પ્રગટ થયા છે। અહીંની માતા આશાપુરીની પ્રતિમા સ્વયંભૂ છે। અહીં કોઈ પણ શ્રદ્ધાળુ સાચા હૃદયથી જે મનોકામના લઈને આવે છે તે પૂર્ણ થાય છે।
1994 ની સાલમાં એક ચમત્કારિક ઘટના બની હતી. એક તસવીરકારે અહીંના મંદિરની દૂરથી તસવીર ખેંચી તો આકાશમાં સ્વયં આશાપુરી માતાની ઝલક આપોઆપ તસવીરમાં આવી ગઈ હતી. તે તસવીર આપ નિહાળી રહ્યા છો. મંદિરનો વહીવટ વંશ પરંપરાગત રીતે શ્રી રાજેન્દ્રલાલ વિશ્વનાથ ઠાકર સંભાળે છે, જે 23મી પેઢી છે. તેના આધારે તમે કલ્પી શકો છો કે મંદિર કેટલું જૂનું હશે. મંદિર 71 ફૂટ ઊંચાઈ ધરાવે છે. મોતી કોરલના એક છેડા પર પંચ કુબેરેશ્વર મહાદેવ બિરાજ્યા છે, તો બીજા છેડા પર આદિત્યેશ્વર મહાદેવ બિરાજમાન છે. આદિત્યેશ્વર મહાદેવ મંદિર પણ અતિ પ્રાચીન છે. આ મંદિર સાથે રસિક ઇતિહાસ વણાયેલો છે. આ મંદિરની કથા તેના નામ પ્રમાણે સૂર્યનારાયણ દેવ સાથે સંકળાયેલી છે. દંતકથા અનુસાર પુરાતન સમયમાં પુષ્પમાંડા નામની એક કન્યા અહીં વિચરતી હતી. સૂર્ય ભગવાને આકાશમાંથી તેને જોઈ અને તેના પર મોહિત થયા અને અશ્વનું રૂપ લઈને અહીં આવ્યા. આ જાણી તે કન્યાના પિતાએ સૂર્યનારાયણને શ્રાપ આપ્યો હતો. આ શ્રાપથી મુક્ત થવા માટે સૂર્યનારાયણે આ સ્થળે ભગવાન શિવની ઘોર તપશ્ચર્યા કરી. તેના પગલે શિવજી પ્રસન્ન થયા અને સૂર્યનારાયણને શ્રાપથી મુક્ત કર્યા. સૂર્યએ આ સ્થળે તપ કર્યું હોવાથી તેને આદિત્યેશ્વર નામ અપાયું છે. અહીં ગર્ભગૃહમાં બાજુબાજુમાં 2 શિવલિંગ છે. એક શિવલિંગ સૂર્યનારાયણે જ્યાં તપ કર્યું હતું ત્યાં અને બીજું શિવજી પ્રગટ થયા તે શિવલિંગ છે. ગાયકવાડી સમયમાં આ મંદિરનું ઘણું મહત્વ હતું. તે વખતે અહીં એક પ્રખર સંત શંકરગીરી મહારાજ બિરાજતા હતા. દર વર્ષે ગાયકવાડ રાજવી તેમનો રસાલો લઈ તેમના દર્શન માટે આવતા હતા. એક વખત રાજવી મોડા પડ્યા અને શંકરગીરી મહારાજ સમય પૂરો થતાં એકાંતવાસમાં ચાલ્યા ગયા. રાજા દર્શન કર્યા વિના પાછા જતા હતા ત્યારે રસ્તામાં કેટલાક પાડાઓએ તેમને અટકાવ્યા. બહુ પ્રયાસ કર્યો પણ રાજા જઈ શક્યા નહીં. તેમને પાછા વળવું જ પડ્યું. શંકરગીરી મહારાજે કહ્યું, ક્યું દર્શન કિયે વિના હી ચલા જાતા થા, વાપસ આના પડા ના. કહેવાય છે કે ગાયકવાડ રાજાની રાણી આ મંદિરમાં જાતે અનાજ સાફ કરી સેવા આપતા હતા. શંકરગીરી મહારાજે ગાયકવાડ રાજવીને કહ્યું હતું કે મોતીકોરલ સુધી રેલવે લાઇન નાખો અને રાજવીએ તેમનો પડતો બોલ ઝીલી રેલવે લાઇન નાખી હતી. ત્યારથી અહીં નેરોગેજ ટ્રેન આવે છે. શંકરગીરી મહારાજ ઘણા ચમત્કારી સંત હતા. કેમેરામાં ક્યારેય તેમની તસવીર ઝીલાતી નહોતી. આખરે એક ચિત્રકારે તેમનું ચિત્ર બનાવ્યું, જે હાલ મંદિરમાં છે. શંકરગીરી મહારાજે આ સ્થળે જીવિત સમાધિ લીધી હતી. આજે પણ તેમની ધૂણીમાં રાખ ગરમ રહે છે. આ મંદિરની બીજી એક વિશેષતા એ છે, અને એ છે ગોબર ગણેશની પ્રતિમા. સામાન્ય રીતે ગાયનું છાણ થોડો સમય રાખો તો તેમાં જીવાત પડી જાય, પરંતુ અહીં ગોબરમાંથી બનાવેલી ગણેશજીની પ્રતિમા છે, જેને સદીઓ વીતી ગયા પછી પણ સડો લાગ્યો નથી. આ પ્રતિમા પણ ખુદ શંકરગીરી મહારાજે બનાવી હતી. અહીંયાની મત એ છે કે શંકરગીરી મહારાજ જેની જીવી સમાધિ છે એટલા તેજસ્વી અને તપસ્વી મિલિટરી રિટાયર્ડ હતા. આદિત્યેશ્વર મહાદેવમાં એક ગુફા છે. આ ગુફાના દ્વાર પર ભૈરવનાથની પ્રતિમા છે. તે મંદિરનું રક્ષણ કરે છે. બહાર ગમે તેટલી ગરમી હોય પણ આ ગુફામાં પ્રવેશ કરતા અત્યંત શીતળ વાતાવરણનો અનુભવ થાય છે. સંન્યાસીઓને સાધના કરવા માટે આ સ્થાન છે.
गुफामां शिवलिंग छे, ते उपरांत महाकाळी माताની प्रतिमा छे, ज्यां काळी चौदशे आखी रात यज्ञ કરવામાં આવે છે। આ મંદિરની રચના કઈક અજબ પ્રકારની છે। મંદિરની નીચે ભૂગર્ભમાં ગુફા છે, તો સમાધિ મંદિરની ઉપર શિખરમાં પણ નાનકડું શિવ મંદિર આવેલું છે। શિખર પર પગથિયે ચડીને ઉપર જતા નાનકડી બારી આવે છે। આ બારી એ જ શિખર પરના મંદિરનું પ્રવેશ દ્વાર છે। તેમાંથી જોતા અંદર શિવલિંગ નજરે પડે છે। કહેવાય છે કે ગમે તેટલો સ્થૂળ કાયા ધરાવતો ભક્ત પણ જો સાચી શ્રદ્ધાથી આવે તો આ નાનકડી બારીમાંથી અંદર પ્રવેશ કરી શકે છે। લીલાછમ ખેતરોની વચ્ચે શાંત વાતાવરણમાં બિરાજમાન આદિત્યેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી ચાલો આપણે પાછા વળીએ ગામમાં। પ્રાચીન મંદિરોના આ ગામમાં નૂતન મંદિરોની પણ રચના થઈ રહી છે। દૂર દેખાતી નર્મદા નદી, ખેતરોની હારમાળા અને પ્રાકૃતિક વાતાવરણમાં આ નવા એક શિવ મંદિરની રચના માટે પણ કાર્ય ચાલી રહ્યું છે। આ મંદિર પરથી નજર કરતા નીચે ગામના યુવકો રમત રમી રહ્યા છે। તે સ્થળે દૂર એક નાનકડી દેરી દેખાય છે, તેને ગામ લોકો સતીની દેરી તરીકે ઓળખે છે। શિક્ષણ અને સંસ્કાર સાથોસાથ મળે તેનું નામ વિદ્યાલય। મોતી કોરલના પુનિત કૃપાલુ રંગ રેવા તટ વિદ્યાલયમાં માધ્યમિક વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે। આ શાળાની સ્થાપના 1943માં થઈ હતી। ગામ લોકોએ જ સ્વયં ફાળો આપી શાળાની શરૂઆત કરી હતી। કોઈ ગ્રામજને ઈંટો આપી તો કોઈએ લાકડા આપ્યા તો કોઈએ રૂપિયા આપ્યા, આમ ગામ લોકોના ફાળાથી શાળાની શરૂઆત થઈ। આ શાળા માટે ગામના બ્રાહ્મણોએ પણ પોતાની નાતની વાડીની જગ્યાઓ દાનમાં આપી હતી। આ રીતે શરૂ થયેલી આવો આપણે શાળાના આચાર્યને પણ મળી લઈએ। કુલમાં અત્યારે 112 વિદ્યાર્થીઓ છે અને 71 કુમાર છે, 48 કન્યા છે। અચ્છા, કે આ સ્કૂલ કેટલા સમયથી સ્કૂલ 1943 એસ્ટાબ્લિશમેન્ટ છે। મોતી કોરલ ગામમાં કોઈ પણ સ્થળે જાઓ, વૃક્ષોની ડાળીઓ પરથી અને છાપરાઓ પરથી કૂદતા કપિરાજના દ્રશ્યો અહીં સામાન્ય છે, પરંતુ માનવ સહવાસથી ટેવાયેલા આ વાનરો ક્યારેય કોઈને પરેશાન કરતા નથી। કુંતલપુર નગરીમાંથી કોરલ ગામ બનેલા આ સ્થળોને રજવાડાના યુગમાં પણ દબદબો હતો। અહીં જગાત ઉઘરાવવા માટે સરકારી થાણું હતું અને આ ગામને મહાલ એટલે કે નાના તાલુકાનો દરજ્જો મળ્યો હતો। આવો આ ગામ વિશે, તેના ભૂતકાળ તેમજ વર્તમાન સ્થિતિ વિશે ગામના આગેવાન શ્રી કાંતિભાઈ વિશ્વનાથ પુરોહિત, જે દરબાર તરીકે ઓળખાય છે, તે શું કહે છે તે જોઈએ। અમારો મોટો કોરળ ગામ પહેલાં બહુ જ ગરીબ સ્થિતિમાં હતો જીવવાની અંદર। હમણાં છેલ્લા 15 વર્ષથી કેરો અને શેરડીનું ઉત્પન્ન આવ્યું છે, એટલે ખેડૂતો ગરીબો બધા આજે સુખી છે। અમારા ગામની અંદર પહેલાં પહેલી અમે હાઈસ્કૂલ ચલાવતા હતા, કે મંડળનો ઉપયોગ દર સાલ 6 મહિને માસ્તરનો પગાર બી કરી શકતા નહોતા। સિઝન આવે એટલે સિઝનની અંદર અમે આગવાનો હોય તે બધા નીકળીએ, ઉઘરો કરીને 4-6 મહિને માસ્તરનો પગાર ચૂકવતા હતા। હવે આજે એ
भी हमारे मुसीबत दूर थी गई है। आज सरकार स्कूल चल रहे, सरकार चल रहा है स्कूल। अमारी धर्मशाला थी ब्राह्मणों ने, तो धर्मशाला अमे स्कूल अंदर आपी दी थी कि भाई आ स्कूल अंदर बिहाड़ो। आ रीते स्कूल चालू करी 45 वर्ष सुधी, ने पछी आज 5 वर्ष थी नवी स्कूल भी बनी दीधी छे। ग्रहण कर आज स्कूल अंदर छोकरा संख्या भी सारी है, मास्तरों स्टाफ भी सारा है, गाम आज सुखी है। મોતી કોરલમાં એક જ વિસ્તારમાં 4 દિશાઓમાં 4 મંદિરો આવેલા છે। અહીં હનુમાનજીના મંદિરમાં વિરાટ પ્રતિમા મન મોહી લે તેવી છે। કહેવાય છે કે જ્યારથી મોતી કોરલ ગામની રચના થઈ ત્યારથી આ મંદિર અસ્તિત્વમાં છે। આ જ વિસ્તારમાં શ્રી લક્ષ્મીનારાયણનું મંદિર પણ અત્યંત પ્રાચીન મનાય છે। તેનું વર્તમાન સ્વરૂપ પણ ઓછામાં ઓછા 250 વર્ષ પહેલાંનું છે। લક્ષ્મીનારાયણ મંદિરની સામે આદિ વરાહ ભગવાનનું મંદિર આવેલું છે। ભગવાન વિષ્ણુના અવતારો પૈકી વરાહ અવતાર એક અવતાર હતો। વિષ્ણુએ વરાહનું સ્વરૂપ ધારણ કરી પૃથ્વીને સમુદ્ર પ્રલયમાંથી બચાવી હતી। વરાહ ભગવાનના મંદિરો ભાગ્યે જ સમાજમાં જોવા મળે છે। જે ગણ્યા ગાંઠા મંદિરો છે તેમાં મોતી કોરલનું આ આદિ વરાહનું મંદિર ખૂબ પ્રાચીન મંદિર છે। આ જ વિસ્તારમાં આવેલા ગણપતિ મંદિરનો મહિમા પણ ઘણો છે। હાલમાં મરાઠી કુટુંબના શ્રીનિવાસ ખાંડેકર તેનો વહીવટ સંભાળે છે। અહીં અગાઉ ટેકરીજ હતી, તે વખતે એક સંત ગણપતિ મહારાજે આ મંદિરની રચના કરી હતી। પુનિત મહારાજે અહીંયા 3 વર્ષ રહ્યા, તે વખતે દર શ્રાવણ મહિનાની અંદર સવા લક્ષ પીલી ચઢાવતા હતા અને તે વખતે મારા પિતાશ્રી અહીંયા એમના પુરોહિત તરીકેનું કામ કરતા હતા। હવે જ્યારે છેલ્લે દિવસે જ્યારે એ કહ્યું તે વખતે આ વધારાની જે બાકીની રહેલી એ પગલી ચડાવેલી તેનો આ ફોટો છે। ગામનું પાદર હોય અને પાદર પર પાડ્યો ન હોય તેવું બને ખરું? મોતી કોરલમાં પણ કોઈ જૂના જમાનામાં ગાયોના ધણ વાળી જતા ધાડપાડુઓની સામે લડતા કોઈ વીર ગતિને પામેલા શૂરવીરનો અનામી પાડ્યો અતીતના સંભારણા આપતો ઊભો છે। નર્મદા મૈયાની ગોદમાં રમતું ગામ હોય અને તેમાં પણ નર્મદા મૈયાનું મંદિર બંધાયું હોય તે તો જાણે સોનામાં સુગંધ ભળી। અહીં નર્મદા માતાનું મંદિર તાજેતરમાં જ રચાયું છે। આ મંદિર જોગલાભાઈ માછીએ બાંધ્યું છે, લગભગ 73 ફૂટ ઊંચું છે। આવો માં નર્મદાના દર્શન કરીએ।